ધાર વરસાદ વરસતા જ પૂર જેવી સ્થિતિ જાણે સર્જાઈ હોય તેવા દ્રશ્ય અત્યારે શહેરમાં જોવા મળી રહ્યા છે। સુરત શહેરના તમામ જે વિસ્તારો જે છે તેના રોડ રસ્તા તમામ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે। લોકો જે અત્યારે પોતે નોકરી ધંધે જઈ રહ્યા હતા, બાળકો જે સ્કૂલે જઈ રહ્યા હતા, તે તમામ અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે। જે રીતે અત્યારે જોઈ શકાય છે લોકો અત્યારે આ પાણીમાંથી જવા માટે મજબૂર થયા છે, તો ક્યાંક લોકોના વાહનો પણ બંધ પડી રહ્યા છે। ભાઈ તમે જોશો અત્યારે જઈએ, ભાઈ તમે ક્યાં જાઓ છો?